વાહ પૂજાનો ભાગલો વાહ પૂજાનો ભાગલો માથા મોસલ એક દી મારો બાપ રખો મરીના આ નર્મદાની જગત માથે એ રખોને ચાર લખોડાની દેવીના આગેવાન બન્યા પાર્વતી જમાડી દેવી કેળાથી જમી કારવી અને નથુડાની દેવીને મોસલ રહી જમાડી બાપ મારી કાળી વેદના વાલા વિહા મારી કાળી વેલનો વાલાનો ધામો નર્મદની જગ્યા માથે જમીન કાઢવી અને નથુડાની દેવીને સંભાળી બેઠો બાપ બીજલનું ધર્મ દાદા નથુડા લખમણીયાનો વ્યવહાર મારે કાજે પર નાને તાઈ થોડા બાપ બીજલા હારી મારી ધોલે રાની જાય પાવો ધરાયના જકારે ઈટડા મને બાપ આ એક દી કાશી ધામ બનાવી ભીડ ગાવડી દાદા નથુડા લખમણિયાની એમ કહેવાય કે ધરાયની જગત માટે મારો દાદો નથુડો એકલ માળા ડબલ માળા
મુળિયું મારા બાપ નથુડાની મેરનાય તુકી મુળિયે ઓર તો ને સના દેવી હાટુ એકદી ભગવો ભેગ પહેર્યો ભેગ પહેરો મારા બાપ ને થોડે ભગવો ભેગ પહેરી હારી નીકળ્યો ક્યાં જાય એમ કહેવાય માત્ર ભગવો ભેગ દાઢી વધારેલી અને હાલી નીકળ્યો ધરાઈની જગતમાંથી હાલતા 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 વાગેલા હાથના વાઘરી એનો માનવો ગાદી માથે વિરાજમાન થયેલી બકરા બાંધેલા તારો મારા દાદા નથુડા ને આઈની માલપાથી સોદારા ને કે વાહ બોકડા ભાળે તારે મનની માલપા ઓરતો થાય અરે આ તો મનની મનસાગરી દેવી છે ભાઈ તમારા મનની માલપા ફરત એને ખબર પડે ખાય કુકડા ખાય મેકાહર ખાય પણ મારી નથુડાની દેવી તો ધોળું દાન ખાય બાપ બોકડા કોણ તો થોડો આપો
આપે ને મારી દેવી ધરાય તા હોજી આપણું જીજી જીજી તાર દેવી સાંભળી જાય તારે એમ કહેવાય કે ઈ નંદુ દાદાનો ભગવો ભેગ ઉતારી કાઢી અને વાઘેલ્યા એને દીકરી પણ આવે નવ મહિના પૂરા થાય નવ મહિના પૂરા થાય એમ કહેવાય કે નથુ દાદાને બે દીકરા હતા મોટા બોગા દાદા અને નાના લક્ષ્મણ દાદા દેવી સાંભળી જાય દેવીએ બોલી પાડી દીધી પણ કાંઈ નથુ દાદા દેવીની બોલી લે નહીં એમાં એક દીકરો પાછો લઈ લીધો મરીના અરે મરીના કેવા મંડે દાદા એ એક રીતે ધરાય દાઉદની બોલી પહેરી તો આ તારી દેવીની બોલી તારે લેવી પડે કે હાથમાં નકુલો બીવે એકદી મારી દેવી તો ધોળું ધાન ખાય પણ આ ધરાયની જગત માથે રવલો ને કાવલો ઓઢા રાવણ છે બાપ વળાલા દરબારને રામ રામ કરના આવા એક ઓઢા રાવણ એ વળાલા રાજની હોરા નીકળા ભરા સોરાની માલપા તો દરબારના રામ રામ નો કરે આવા રામ નાચેલા બીવે થોડાના દાણા ન ખાય નહીં પણ રવલો કાવલો શિમાળા સંવાળે થોડાના દાણા જોઈ તો રવલો કાવલો આપણે શિમાળા સંવાળી દે ખમા ખમા મરણ થોડા તન જાજી ખમા દલિયા કરો ભાણું એ દલિયા કરો ભાણું કે ધંધુકાની મારી પાસે દાપોટા પાડું રવલા કાવલાને જો સેન્ટ્રલ જેલમાં ન લઈ જાવ ને તો તારા ભાગ દગાવડી ની નતા
સાજ ઊભું તો થઈ ગયું પણ આમાં ભૂવો કોણ ભેગ છે કે તુલો નો બોકડા પીવ રોટલી તારા હાથે કાઢું દલિયાકડા ભાણે જો ભૂવો નો લાવું ને એટલે મને એકલડી દગાવડી ના તાજમ પડી ની બાપ તાવા માંડી કાઢવી દલિયા ભાણ ઉડવા નિંદિયા હું તો લગ્ન નો નાથ લાવો લાવો મારી નાચ લાવો મારી વેળા લાવો લાવો મારી વેળા વખત જાય છે બાળ લક્ષ્મણ દાદા હતા એની ઉંમર નહોતી જબ ઓડવે લાવી બેહાડી સંદરવાના ભાતા ભીડી કોળ બોકળાની જાતર વાડી કરવી ખાઈ દેવી ઉભી રહી તારે નતું દાદો બોલે કે મારી ખમા કે આજુબાજુના ગામડાની માલપા કે બોકડ્યું ન રાવા દીધું મારા નથુડા હું ભૂખી તારે માંડવાની માલપા બે પ્રકારની નાચ આવે એ વાત હાચી છે ગંગાય આવે અને જમનાય આવે
આ જગ્યામાં નામાસણ પાડી દઉં. નંબર મારી વસ્તીની માગબા મારી આખી જાતર લાવો શાહ અને અડધી મારી બે આ મારો નંબર ખાલ દેવી ભીર બોલ ના મળી અમર સવા બાપના દીકરા છે. ધરાઈની જગત માં તો પાસા ન લાવું ને તો તમારું દગાવડીનું ખાધું ખોટું પાણી. તો રવલો ને કાવલો આવીનું બાર્યા
નથુડા તારા ભાગલે દેવી નહીં. આ જગ્યાની માલપા એક એક વડવાના ગુણ ગાવીને તો એનો કોઈ પાર નથી આવે એવું. જે વિજલ દાદાના વખતમાં જે દેવી બોલી હતી ને કે 5 પાલ 8 હોઠા બનાવવું, એ હોઠા જોવા હોય ને બાપા તો આ નર્મદની જગતમાં છે. અમદાવાદ સેન્ટ્રલ જેલમાંથી પાછી આવી. બેટી કાઢ આ પાવાનું થવા દશે ના આ મલિયા ગરવલાનું માથે મજાવા દશે ના મરદા દાનડા લખમણિયા ભોજિયા સાપુડાજી વાહ પૂજાનો ભાગલો